નમસ્કાર મિત્રો, ઇલાજી શ્વાસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું એકદમ ટેસ્ટી આદુની ચટણી બનાવવાની રેસીપી। તો તેના માટે મેં અહીં લીધું છે અડધો કપ આદુ, જેના આપણે નાના ટુકડા કરી લીધા છે। પછી મેં અહીં લીધા છે 15 થી 20 આખા સૂકા મરચાં। તીખું ખાતા હો એ પ્રમાણે મરચાં ઓછા વધારે કરી શકો છો। 8 થી 10 લસણની કળીઓ, 1 ટીસ્પૂન ચણાની દાળ, 1 ટીસ્પૂન અડદની દાળ, 2 થી 3 ટેબલસ્પૂન આંબલીનું પલ્પ, 2 ટેબલસ્પૂન ગોળ, 1 ટીસ્પૂન જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, 4 થી 5 ટેબલસ્પૂન તેલ અને 1 કપ ઉકાળેલું પાણી, કારણ કે આપણે ચટણીને સ્ટોર કરીને રાખવાની છે। સૌથી પહેલાં આપણે ગેસ પર એક પેન મૂકીશું। તેમાં 4 થી 5 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા માટે નાખીશું। તેલ ગરમ થાય એટલે તેમાં ચણાની દાળ નાખીશું, અડદની દાળ નાખીશું, જીરું નાખીશું, તેને આપણે 1 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર હલાવીને ફ્રાય કરીશું। પછી તેમાં આખા સૂકા મરચાં નાખીશું, તેને આપણે 2 થી 3 મિનિટ માટે બરાબર હલાવીને ફ્રાય કરીશું। હવે તેમાં આદુના ટુકડા નાખીશું, લસણની કળીઓ નાખીશું, તેને પણ 2 થી 3 મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર બરાબર હલાવીને ફ્રાય કરીશું। હવે આપણે ગેસ ઓફ કરીશું અને તેને ઠંડુ થવા દઈશું। આપણા મસાલા ઠંડા થઈ ગયા છે। હવે આ મસાલાને આપણે ગ્રાઇન્ડિંગ જારમાં કાઢીશું। તેમાં ગોળ નાખીશું। ગોળથી ચટણીમાં થોડોક મીઠો સ્વાદ આવે છે। ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો। પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। આંબલીનું પલ્પ નાખીશું, તેનાથી ચટણીમાં થોડી ખટાશ આવશે અને ચટણી ટેસ્ટી લાગશે। પછી તેમાં 1 કપ પાણી નાખીશું। હવે આ બધી જ વસ્તુઓને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું। આપણે તેને ગ્રાઇન્ડ કરી લીધું છે અને આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે। આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ। ગાર્નિશિંગ માટે આ રીતે એક પુદીનાનું પત્તું મૂકીશું। તો આપણી સરસ મજાની આદુની ચટણી સર્વ કરવા માટે તૈયાર છે। આ આદુની ચટણીને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।